હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવીશું અમેરિકન ફ્રૂટ એન્ડ નટ્સ શ્રીખંડ, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે। અને આ શ્રીખંડ મારો ખૂબ જ ફેવરિટ છે, કારણ કે બાકીના બધા શ્રીખંડની કમ્પેરમાં આ બિલકુલ અલગ જ સ્વાદનો હોય છે। હવે હોળી આવવાની છે, તો હોળી ઉપર તમે આને બનાવીને ખાઈ શકો છો, કે કોઈ પણ વાર તહેવાર જેમ કે રક્ષાબંધન, દિવાળી કે વાર તહેવાર વગર પણ કંઈક મીઠું ખાવાનું મન કરે ત્યારે તમે આ શ્રીખંડ ચોક્કસથી ટ્રાય કરજો। બજારની કમ્પેરમાં ઘરે બનાવેલો શ્રીખંડ હાઇજેનિક અને સસ્તો પણ હોય છે। આજે આપણે પરફેક્ટ માપ સાથે આ શ્રીખંડ બનાવવાનું શીખીશું, જેને તમે પૂરી સાથે ખાઈ શકો છો કે પછી એમનેમ પણ ખાઈ શકો છો। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં એક બાઉલની ઉપર આપણે એક મોટો ગરણો મૂકી દઈશું। એની અંદર આપણે દહીંનો મસ્કો ચાળી લઈશું। દહીંનો મસ્કો અહીંયા મેં પહેલેથી જ બનાવીને રાખ્યો છે। જો તમારે સ્ટેપ બાય સ્ટેપ રીતે દહીંનો મસ્કો કેવી રીતે બનાવવો એ જોવો હોય તો તમે મારા રાજભોગ શ્રીખંડ અને કેસર ડ્રાયફ્રૂટ શ્રીખંડની રેસીપી જોઈ શકો છો। બંનેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। ગ્રામમાં જોશો તો આ 340 ગ્રામ જેટલો દહીંનો મસ્કો છે। મેં 4 કપ એટલે કે 800 ml ફૂલ ફેટ મલાઈવાળું દૂધ લીધું હતું, એમાંથી દહીં જમાવીને આ મેં મસ્કો તૈયાર કર્યો છે। હવે આપણે આ રીતે ચમચાની મદદથી એને ચાળી લેવાનું છે, અને મસ્કાને ચાળતી વખતે જ આપણે વચ્ચે વચ્ચે થોડી થોડી એમાં દળેલી ખાંડ પણ ઉમેરતા જઈશું, જેથી એ જલ્દી ચડાઈ જાય। તો અહીંયા મેં 250 ml વાળો 1 કપ ફૂલ ભરીને દળેલી ખાંડ લીધી છે। ગ્રામમાં આ 160 ગ્રામ જેટલી દળેલી ખાંડ છે। દહીંનો મસ્કો 340 ગ્રામ છે, તો એનાથી અડધી આપણે ખાંડ લેવાની છે। ખાંડ તમારે મસ્કો કેવો છે એના ઉપર ડિપેન્ડ કરે છે। મસ્કો જો ખાટા દહીંમાંથી બનાવેલો હશે તો ખાંડ વધારે ઉમેરવી પડશે। તો બરાબર ઘસતા રહીને આપણે એને ચાળી લેવાનું છે। એવું કરવાથી આપણો શ્રીખંડ એકદમ સ્મૂથ બનશે, જેવો આપણે બજારમાંથી લાવીએ છીએ બિલકુલ એવા જ સ્મૂથ ટેક્સચરનો શ્રીખંડ બનશે। તો અડધો મસ્કો ચાળી લીધા પછી આપણે બાકીની પણ દળેલી ખાંડ એમાં ઉમેરી દઈએ, અને બંનેને આપણે ફરીથી આ રીતે ચાળી લઈશું। જૂના જમાનામાં બારીક કપડાથી આ મસ્કો ચાળતા હતા, પણ અત્યારે આપણે આ જ પ્રોસેસને સ્ટ્રેનરમાં કરીએ છીએ। બંનેનું રિઝલ્ટ સેમ જ મળે છે। તો અહીંયા તમે જોઈ શકો છો કે બધો જ મસ્કો મેં ચાળી લીધો છે, અને જે કંઈ પણ સ્ટ્રેનરની પાછળ લાગેલું હોય ગરણીની પાછળ, એને પણ આપણે આ રીતે ચમચીની મદદથી લઈ લઈશું। આ આપણું એકદમ પ્લેન શ્રીખંડ વગર કોઈ ફ્લેવરનો બનીને તૈયાર છે। હવે એક વખત આપણે આને બરાબર મિક્સ કરી લઈએ, અને એ પછી આપણે એની અંદર બાકીની વસ્તુ ઉમેરીશું। તો આની અંદર જે ડ્રાયફ્રૂટ્સ ઉમેરવાના છે એને મેં પહેલેથી જ પલાળીને કટ કરીને જ રાખ્યા છે। તો ડ્રાયફ્રૂટ્સની અંદર અહીંયા મેં 3 મીડિયમ સાઇઝના અંજીર, જેને મેં 1 કલાક પહેલાં ગરમ પાણીમાં પલાળીને નાના નાના ચોપ કરી લીધા છે। 10 થી 12 નંગ બદામને પણ મેં અંજીરની સાથે જ ગરમ પાણીમાં 1 કલાક પહેલાં પલાળી દીધી હતી અને છોલીને ઝીણી સમારી લીધી છે। 15 થી 20 પિસ્તાને પણ મેં સાથે જ ગરમ પાણીમાં 1 કલાક પલાળીને છોલીને ઝીણા સમારીને લીધા છે। 2 ટેબલસ્પૂન મેં બારીક કાજુ લીધા છે, અને મેં એમનેમ જ લીધા છે પલાળ્યા વગર। 2 નંગ અખરોટને તોડીને ગરમ પાણીમાં પલાળીને મેં ઝીણી સમારી લીધી છે। 1 ટેબલસ્પૂન એટલે કે 1 નાની ચમચી મેં સૂકી દ્રાક્ષ લીધી છે। તો આ બધી જ વસ્તુને આપણે અહીંયા શ્રીખંડની અંદર એડ કરી દઈશું। ડ્રાયફ્રૂટ્સ તમારે જો થોડા ઓછા પણ લેવા હોય તો લઈ શકો છો। અહીંયા મેં મારા ટેસ્ટના અકોર્ડિંગ લીધા છે। 1 ટેબલસ્પૂન આપણે એની અંદર ચોકો ચિપ્સ ઉમેરી દઈશું। 1 ટેબલસ્પૂન આપણે કલરફુલ તૂટી ફૂટી ઉમેરી દઈશું, 1 મોટી ચમચી જેટલી। 2 ટેબલસ્પૂન એટલે કે 2 મોટી ચમચી આપણે કલરફુલ જેલી ઉમેરી દઈશું। અને તમે ચોક્કસ એડ કરો, આ શ્રીખંડમાં જેલીનો યુઝ થાય છે જ, તો જેલી તમે ચોક્કસથી યુઝ કરજો। હવે આપણે આ શ્રીખંડને મિક્સ ફ્રૂટનું ફ્લેવર આપવા માટે એની અંદર 4 થી 5 ડ્રોપ જેટલું મિક્સ ફ્રૂટ એસેન્સ એડ કરીશું। આ શ્રીખંડમાં મિક્સ ફ્રૂટ એસેન્સનો યુઝ થાય છે, આનાથી જ એનો અસલી ટેસ્ટ આવે છે। પણ જો તમારી પાસે મિક્સ ફ્રૂટ એસેન્સ ના હોય તો જ તમે વેનીલા એસેન્સનો યુઝ કરજો। હવે બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે। તો આ જે છે આપણો અમેરિકન ફ્રૂટ એન્ડ નટ્સ શ્રીખંડ બનીને તૈયાર છે। આનું ટેક્સચર પણ તમે જોઈ શકો છો, એકદમ સ્મૂથ, જેવું આપણે બજારમાંથી ખરીદીને લાવીએ છીએ એવું જ આવ્યું છે। તો હવે આ શ્રીખંડને આપણે એક પ્લેટની અંદર સર્વ કરી લઈશું। અહીંયા આ શ્રીખંડને હું એક પ્લેટમાં સર્વ કરું છું, અને એને તમારે ઠંડો કર્યા પછી ફ્રીજમાં મૂક્યા પછી ખાવાનો છે, પણ અહીંયા હું અત્યારે એને એમનેમ જ સર્વ કરું છું। તો હવે આ શ્રીખંડને આપણે ગાર્નિશ પણ કરી લઈશું। તો ગાર્નિશ કરવા માટે અહીંયા મેં થોડીક ચોકો ચિપ્સ, થોડી તૂટી ફૂટી અને થોડાક ચોપ કરેલા અંજીરના પીસીસ મૂક્યા છે। થોડીક આપણે કલરફુલ જેલી પણ મૂકી દઈશું, જેથી એ દેખાવમાં પણ સુંદર લાગે, અને ખાવામાં તો એ ટેસ્ટી છે જ। તો આ શ્રીખંડને તમે ચોક્કસથી ટ્રાય કરજો।
ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ શ્રીખંડની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોની જાણકારી સૌથી પહેલાં મળે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.